હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો? બધા મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે કેસર દૂધ પાક બનાવીશું, જે આપણે ઘણીવાર બધાના ઘરમાં બનતું જ હોય છે. મોસ્ટલી શ્રાદ્ધ વખતે તો આપણે વધારે જ બનાવતા હોઈએ છીએ. આપણે એ દૂધ પાક આજે બનાવીશું, કેસરવાળો દૂધ પાક બનાવીશું. એના તમને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો આમાં મેં 2 લીટર દૂધ લીધું છે અને ફેટવાળું દૂધ લેવાનું છે, મલાઈ કાઢીને નથી લેવાનું. ફેટવાળું દૂધ મેં 2 લીટર લીધું છે. એમાં પછી અડધી પા વાડકી ચોખા લીધા છે અને 1 ચમચી એલચી પાવડર છે, 1 ચમચી ચારોળી છે, 3 ચમચી બદામ ને પિસ્તા અને કાજુનો પાવડર છે, ચપટી કેસર છે અને 150 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ આપણે ટેસ્ટ મુજબ જ ઉમેરવાની છે. અને હવે આપણે ગેસ ચાલુ કર્યો છે અને હવે આપણે દૂધ પાકને હલાવીએ. દૂધ પાક ઉભરો આવે, થોડું દૂધ ભરે, ત્યાર પછી આપણે એમાં ખાંડ ચોખા ઉમેરવાના છે અને ચોખા ચડી જાય પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. એટલે અત્યારે આપણે દૂધ પાક થવા દઈએ. જો હવે આપણે 10 મિનિટ દૂધ ઉકાળી દીધું છે. હવે એમાં આપણે ચોખા ઉમેરી દઈએ. ચોખા અને કેસર અત્યારે જ આપણે ઉમેરી દઈએ. કેસરને આપણે દૂધમાં નથી ઓગાળવાનું, એમાં જ તાકણા એમાં ઉમેરી દઈએ છીએ. ચપટી લગભગ 10-12 ટાંકણા નાખેલા છે. હવે ચોખા ચડે ત્યાં સુધી આપણે દૂધ ઉકાળવાનું છે. ચોખા ચડી જાય પછી ખાંડ ઉમેરવાની છે આપણે. ચોખા ચડે ત્યાં સુધી આપણે સતત એને હલાવતા રહેવાનું છે. જો આપણા ચોખા પણ ચડીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. ચોખા ચડતા પહેલા જો ખાંડ ઉમેરી દઈએ ને તો ચોખા ચડે નહીં. એટલે હવે આપણે ચોખા ચડી ગયા છે. જુઓ, એને 5 જ મિનિટમાં ચોખા ચડી જાય છે. આપણે અંદર ઉમેરીએ ને દૂધમાં, આમે ઓલરેડી દૂધ ઉકળેલું જ હોય છે અને એમાં ચોખા ઉમેરીએ ને એટલે 5 જ મિનિટમાં ચોખા ચડી જાય છે. અને હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. 150 ગ્રામ ખાંડ છે, પણ આપણે એમાં 100 ગ્રામ ખાંડ ઉમેરીશું. 50 ગ્રામ જેટલી ખાંડ રવા દઈએ, 100 ગ્રામ ખાંડ ઉમેરીશું. પછી આપણે ગળપણ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો. તમને ગળપણ વધારે જોઈએ તો થોડું 150 ગ્રામ ઉમેરી દેવાની અને માપનું જોઈએ તો 100 ગ્રામ ઉમેરવાની. એટલે ગળ્યું પણ નહીં થાય અને મોરું પણ નહીં રહે. હવે ખાંડનું પાણી ભરે ત્યાં સુધી આપણે 5 મિનિટ એને ઉકળવા દેવાનું છે. 5 મિનિટ આપણે એને સતત હલાવતા રહેવાનું છે, જેથી ખાંડનું પાણી પડી જાય અને થોડું દૂધ પણ ઠીક થઈ જાય. એટલા માટે અને ઠંડુ પડ્યા પછી વધારે ઠીક થશે. આમ તો ઓલરેડી ઘણાની બનાવવાની રીત અલગ હોય છે. ઘણા રાંધેલો ભાત ઉમેરી દે છે અને દૂધ ગરમ કરીને એમાં ખાંડ ઉમેરીને બનાવે છે. એ રીત ખોટી હોય છે. એવી રીતે નથી બનાવવાનું હોતું. એની રીત બનાવવાની હકીકત આ જ છે કે તમે પહેલાં દૂધ ગરમ કરો, એને થોડું ઉકળવા દો, ત્યાર પછી એમાં ચોખા ઉમેરો, ચોખા ચડી જાય પછી એમાં ખાંડ ઉમેરો, તો બહુ સરસ થાય છે દૂધ. ખાંડ ઉમેર્યા પછી એનું પાણી છૂટે, તે પાણી એનું બળે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે, નહીં તો દૂધ પાતળું રહેશે. પછી જો આપણે તપેલીમાંથી હવે આ નાની તપેલી, મોટા તપેલામાંથી આ નાની તપેલીમાં ખાલી કરી દીધું છે. હવે એને આપણે ઠંડુ કરવા મૂકવાનું છે. ત્યાર પહેલાં એના અંદર આપણે એલચીને એવું નાખી દઈએ. જો આ 1 ચમચી આપણે એલચી ઉમેરીએ છીએ, 1 ઉપર ચપટી ઉમેરી દઈએ. એલચીનો સ્વાદ બહુ સરસ આવે છે. પછી આ 1.5 ચમચી એ છે ચારોળી છે અને 3 ચમચી કાજુ બદામ અને પિસ્તાની કતરણ છે. હવે એને આપણે મિક્સ કરી લઈએ. હજુ આપણું આ ઠંડુ થશે ને પછી પણ દૂધ આપણું જાડું થશે. એની કન્સિસ્ટન્સી જો
હજુ ઠંડુ થશે ને ફ્રીજમાં એટલે એનાથી પણ જાડું થઈ જશે. હવે આપણે બાઉલમાં કાઢી લઈએ. ચારોળી વગર દૂધપાક અધૂરો છે, એટલે દૂધપાકમાં ચારોળી જરૂરથી ઉમેરવાની. હવે આપણે એને કેસરથી ગાર્નિશ કરીશું. કેસરના તાતણા ઉમેરીને એને ગાર્નિશ કરીશું. આપણો દૂધપાક તૈયાર છે. જો આપણો દૂધપાક તૈયાર છે, તમે પણ આવી રીતે ઘરે જરૂરથી બનાવજો અને તમને કેવો લાગ્યો એ પણ કહેજો. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે કેવો લાગ્યો અને આ રીતે જરૂરથી બનાવજો, તમને ખૂબ ભાવશે. આમે આપણે કંઈ ને કંઈ પ્રસંગ હોય ત્યારે દૂધપાક એવું તો કંઈ બનાવતા જ હોઈએ છે, પણ આ રીતે તમે બનાવશો તો તમને ખૂબ ભાવશે. એટલો ટેસ્ટી પણ બને છે. અને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને કેવો લાગ્યો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. બાય. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ.